હવામાન વિભાગની આગાહીને લઈ ભાભરમાં કરા સાથે વરસાદ ખાબક્યો હતો અને ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો। આ કમોસમી વરસાદને લઈ ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી। બનાસકાંઠાના ભાભરમાં 6 તારીખના સાંજના સમયે અચાનક વાતાવરણમાં બદલો આવ્યો હતો। અચાનક ગાજવીજ પવન સાથે વરસાદ ખાબક્યો હતો તેમજ કરા પણ પડ્યા હતા। કરા સાથે પડેલ વરસાદે ખેડૂતોને પાકમાં મોટું નુકસાન થયું હોવાના અહેવાલો મળી આવ્યા છે। રાત્રિના સમયે ભાભરના અનેક ગામડાઓમાં વરસાદ સાથે બરફીલા કરા પડવાની ખેડૂતોની ચિંતા વધી ગઈ છે। હોળીની રાત્રે વરસાદની સાથે પવન ફૂંકાતા ખેડૂતોના ઊભા પાક નમી જતા ખેડૂતો ખેતીમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે। पड़ी गया खूब बधु साहेब बधा घऊं पड़ी गया बधु एंडा वेंडा बधु पड़ी गया घऊं आयला है 3 मन बीजा एरंडा ने घऊं ने आजू बाजू में बधाय ने तमाम ने